બોટાદના ગઢડામાં નકલી બીડીનો જથ્થો ઝડપાયો હોવાનો બનાવ સામે આવ્યો છે। બોટાદથી હાલ સમાચાર મળી રહ્યા છે, બોટાદના ગઢડામાં ડુપ્લિકેટ બીડીનો જથ્થો ઝડપાયો, ત્યારે ડુપ્લિકેટ બીડીના વેચાણ અંગેની ફરિયાદ પણ મળી હતી, જે બાદ તેનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે। પ્રખ્યાત ચાર ભાઈ બીડીનું થઈ રહ્યું હતું ડુપ્લિકેશન, ત્યારે કાર્યવાહી કરવામાં આવી છે। કંપનીના કર્મચારીઓએ પોલીસ સાથે રાખી અને રેડ પાડવામાં આવી હતી, જે રેડ દરમિયાન ડુપ્લિકેટ બીડી 18,000 નગનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે। સમગ્ર મામલે દુકાનદાર આરિફની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે। ડુપ્લિકેટ બીડીના વેચાણ અંગેની ફરિયાદ મળતા પોલીસ એક્શનમાં આવી હતી, ત્યારે પોલીસ દ્વારા રેડ પાડવામાં આવી હતી। પ્રખ્યાત ચાર ભાઈ બીડીનું થઈ રહ્યું હતું ડુપ્લિકેશન, જેને લઈ રેડ પાડવામાં આવી હતી, ત્યારે કંપનીના કર્મચારીઓએ પોલીસને સાથે રાખી અને રેડ પાડી હતી। ડુપ્લિકેટ બીડી 18,000 નગનો જથ્થો રેડ દરમિયાન ઝડપી પાડવામાં આવ્યો છે। બોટાદના ગઢડામાં ડુપ્લિકેટ બીડીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે। પોલીસ દ્વારા રેડ પાડવામાં આવી હતી, જે દરમિયાન ડુપ્લિકેટ બીડીનું વેચાણ થવાની ફરિયાદ થઈ હતી, જે બાદ રેડ પાડવામાં આવી હતી। રાજ્ય સરકારે પરિણામ આધારિત ગ્રાન્ટ નીતિ રદ કરી અને રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓ માટે સરકારે પરિણામ આધારિત ગ્રાન્ટ નીતિ રદ કરી હતી, જે બાદ હવે રાજ્ય શાળા સંચાલકોએ ગ્રાન્ટની રકમ વધારવા માટેની માંગણી કરી છે, જેમાં શાળાઓના ગ્રાન્ટના સ્લેબમાં અંદર 100% વધારો કરવામાં આવ્યો છે। છેલ્લા 14 વર્ષથી ગ્રાન્ટની રકમમાં વધારો કરાયો જ નથી, તેથી શાળાઓના દરેક વર્ગ પ્રમાણે સ્લેબમાં 1500 થી 2000 રૂપિયાનો વધારો કરી આપવામાં આવે, ત્યારે રાજસ્થાની સંચાલક મહામંડળ દ્વારા ગ્રાન્ટની રકમમાં 100% સુધીનો વધારો કરી આપવાની માંગણી કરવામાં આવી રહી છે। અમારી માંગણી એ છે કે 2017માં વધારો કર્યો હતો ગ્રાન્ટનો, એ વધારો થઈ આજે 6 કરતાં વધુ વર્ષો થયા પણ કોઈ વધારો આપવામાં આવ્યો નથી। અમારી માંગણી છે કે 1 થી 6 વર્ગે 5000 રૂપિયા, 7 થી 15 વર્ગે 4500 રૂપિયા અને 16 થી 31 વર્ગે 4000 રૂપિયા ગ્રાન્ટ આપવી, જેથી ગામડામાં શાળાઓ ગ્રાન્ટેડ શાળાઓ ટકી શકે।